શરદ પૂનમના દિવસે અંબાજી મંદિર ખાતે આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 30,000થી વધુ દીવડાઓથી માઈ ભક્તોએ આરતીમાં ભાગ લીધો હતો. પવિત્ર શક્તિપીઠ અને યાત્રાધામ અંબાજીમાં આસો સુદ નવરાત્રિનું અનેરું મહત્વ છે. નવરાત્રિના પવિત્ર દિવસોમાં રાજ્યના ખૂણે ખૂણેથી માય ભક્તો મા અંબાના દર્શનાર્થે આવતા હોય છે. સાથે શક્તિપીઠ અંબાજી ખાતે દર પૂનમે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવે છે, જેમાં સવારે મંગળા આરતી અને સાયમ આરતીનું પણ અનેરો લાવો હોય છે. ત્યારે આજે માતાજીના ચરણોમાં શરદ પૂર્ણિમાનું વિશેષ મહત્વ અને મહાત્મ્ય રહેલું છે. આ દિવસે દેશભરમાંથી માય ભક્તો મા અંબાના દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે શ્રદ્ધાળુઓની આસ્થાને ધ્યાને રાખી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શરદ પૂનમના દિવસે મહાઆરતીના આયોજન દ્વારા શરદોત્સવની ઉજવણી કરવામાં આવી છે. અંબાજી આ મહાઆરતીમાં હજારો શ્રદ્ધાળુઓ જોડાયા. મહાઆરતીના નિમિત્તે ચાચર ચોક, ગબ્બર તરેટી તથા મંદિર આસપાસના વિસ્તારમાં શ્રદ્ધાળુઓ હાથમાં દીવા લઈ મહાઆરતીમાં જોડાયા હતા. રાત્રે 8 વાગ્યે આયોજિત મહાઆરતીમાં અંદાજિત 30,000થી વધુ જેટલા શ્રદ્ધાળુઓ માય ભક્તોએ ભાગ લઈ મા અંબાની આરતી ઉતારી હતી. આ મહાઆરતીના કાર્યક્રમમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી તથા કીર્તિશ્રી વાઘેલા, સંસદ પરબતભાઈ પટેલ, દિનેશ અનાવાડિયા, કેસાજી ચૌહાણ, બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી, જિલ્લા કલેક્ટર તથા જિલ્લા SP ઉપસ્થિત રહ્યા હતા. અરવિંદ અગ્રવાલ, ZS TV, અંબાજી.